જય સદગુરુદેવ. માનવ મહિમા ભાગ 11 તો સદગુરુ કહે છે કે જગતના જીવો રામ ભજન વિના મૂંઝાણા. રામ ભજન વિના 84માં ફેરા ખાય છે. માનવ આવો અણમોલ રતન જેવો મનુષ્ય દેહ પામીને પણ સમજે નહીં ને અજાણ્યા બનીને ભવસાગરમાં ભટકે છે. મારી તારી કરવામાં જ સારી ઉંમર વીતી જાય છે અને એ જ જાણે સાચું છે એમ ખેંચાતાણી કરી છે. બાળ અવસ્થા ખેલમાં ખોઈ અને લાડકોડમાં ઉછર્યા. પછી યુવાનમાં જોબન જોર કામનાની વાસનાથી કામિની નારી સાથે લપટાણા. પછી તો વૃદ્ધાવસ્થામાં શરીર રોગી બની જાય છે, અનેક રોગોથી ઘેરાઈ જાય છે અને પીડા થાય છે. એટલે રામ ભજન વિના જગતના જીવોને તો સમજવું કે જીવ જમના ઘરે જ જઈને ઠહેરાય છે અને સિર પર જમના માર પડે છે ત્યારે પસ્તાય છે. અમને તો અમારા સદગુરુ સ્વામીએ કૃપા કરીને મુક્તિપદના પરવાના આપ્યા. તો એવા સદગુરુ પ્રવીણરામની કૃપા હોય ત્યાં જમરાજા પણ કંઈ જ ન કરી શકે. એટલે એવી સદગુરુની કૃપા હોય છે. જય સદગુરુદેવ. જગમાં જીવ મૂંઝાણા રે, જગમાં જીવ રે મૂંઝાણા. રામ ભજન વિના જન્મ ગુમાવે, ફરે 84 નિખાણ રે, જગમાં જીવ રે મૂંઝાણા. બોલ રતન તનમાં પામી, સમજે નહીં અજાણા રે, જગમાં જીવ રે મૂંઝાણા. મારી તારી ઉંમર વીતી રે, કરી ખરી ખેંચાતાણી રે, જગમાં જીવ રે મૂંઝાણા. બાળ અવસ્થા ખેલમાં ખોઈ, લાડકોડ મારી જાણા રે, જગમાં જીવ રે મૂંઝાણા. જોબન જોર કામ સંગ કામી, નારી સંગ લપટાણા, જગતમાં જીવ રે મૂંઝાણા. હૃદય અવસ્થા શરીર રોગી, અનેક પીડા જગાવે, જગતમાં જીવ રે મૂંઝાણા. રામ ભજન વિના જગતના જીવ, જમઘર જય ઠહેરાણા, જગતમાં જીવ રે મૂંઝાણા. માર જમના પડે સિર પર, ફરી પછી પસ્તાય, જગતમાં જીવ રે મૂંઝાણા. સદગુરુ સ્વામી કૃપા કરીને આપી મુક્તિ પરવાના, જગતમાં જીવ રે મૂંઝાણા. પ્રવીણ રામ કૃપા ગુરુની, શું કરે જમ રાજા, જગતમાં જીવ રે મૂંઝાણા, જગતમાં જીવ રે મૂંઝાણા. રામ ભરોસે. તો વાણીમાં કહ્યું ને કે સદગુરુની કૃપા અપાર હોય છે. તો સદગુરુના શિષ્ય કહે છે કે હે સદગુરુ, તમારા વિના અમારું કોણ હોય? કોઈ અમારું નથી. હે સદગુરુ પ્રભુ, તમે જ કૃપા કરુણાના સાગર અને હું તમારો દાસ છું. અનેક જન્મથી ભટકતો ફરું છું, પણ મારે કોઈનો સંગ કે સહારો નથી. તો હે સદગુરુ પ્રભુ, તમારા દ્વારે આવીને પુકાર કરું છું. અતિ દુખિયારો છું.
માતા પિતા કે કુટુંબ કુળ ભાઈ આખું જગ બધા સ્વાર્થના જ સગા છે. કોઈ સહાયક તો કોઈ દુઃખદાયક, ચારેય દિશામાં ઘોર અંધારું છે. હું અજાણ્યો તમારે આશરે આવ્યો છું, તો હે પ્રભુ, હવે મને દયાની નજરથી જોવો. તમે જ સરદાર, સંચાલક કે માલિક છો, તમે જ સર્જનહાર છો. એવા સદગુરુ પ્રવીણરામ પૂરણ પુરુષોત્તમ પ્રભુનો મહિમા અપરંપાર છે. તો એવા જ્ઞાની ગુરુના દર્શન વિના દાસલાલ દર્શનના પ્યાસી સાંજ સવાર નિત્ય વંદન કરે છે. જય સદગુરુદેવ. ગુરુ સાહેબ તમારા વિના કોણ મારું રે, તમે જ કૃપા કરુણાના સાગર રે. હું છું દાસ તમારો રે, અનંત જન્મથી ભટકતો ફરું છું રે. નથી કોઈ સંગ કે સહારો રે, કરું પુકાર સદગુરુ દ્વારે રે. દાસ અતિ દુખિયારો રે, ગુરુ સાહેબ તમારા વિના કોણ અમારું રે. માતાયને પિતા કુટુંબ કુળ બન્યું, સ્વાર્થનો જગ આખો રે. ગુરુ સાહેબ તમારા વિના કોઈ સહાયક કોઈ દુઃખદાયક રે. ચારે દિશામાં ઘોર અંધારું રે, હું રે અજાણ્યો તમારે આસરે. દયા દ્રષ્ટિએ નિહાળ્યો, તું જ સરદાર સંચાલક માલિક રે. તું જ સર્જનહાર રે, ગુરુ સાહેબ તમારા વિના કોણ અમારું રે. પ્રવીણ રામ સદગુરુ પરમ પુરુષોત્તમ રે, તેનો મહિમાય પરમ પાર રે. દસલાલ દર્શનના પ્યાસી રે, વંદન કરું સાંજ સવારે રે. ગુરુ સાહેબ તમારા વિના કોણ અમારું રે. ગુરુ સાહેબ તમારા વિના કોણ અમારું રે. રામ ભરોસે. તો હવેની વાણીમાં કહે છે કે હે સાધુભાઈ, અમને તો એવા ગુરુજીના જ્ઞાન લાગ્યા છે ને કે અમારા હૃદયમાં વસી ગયા. ગુરુજીના જ્ઞાન અખંડ ઉજિયારા છે, જેથી ભ્રમણાના અંધારા મટી ગયા. એવા બ્રહ્મ જ્ઞાન સદગુરુએ સંભળાવ્યા. હવે હું તો મોહ નિંદ્રામાંથી જાગ્યો અને સમજાયું કે આ જગતના સ્વપ્ન જ છે. જેથી ગુરુ કૃપાથી ભવસાગરને ત્યજી દીધા. અનેક તરફથી ખોટી મોહવૃત્તિ તૂટી અને મન ઉલટીને જ્યાં ચેતન બ્રહ્મ દેવના દેવા છે ત્યાં લાગ્યા. તો આ પિંડ બ્રહ્માંડના ચેતન સાક્ષી એ બ્રહ્મ વિના ન જાગે, એટલે બ્રહ્મ વિના કોઈ કાર્ય ન કરી શકે. સ્વર્ગ મૃત્યુ પાતાળ લોકમાં જેમ નભ સર્વ જગ્યાએ એક બ્રહ્મ જ વ્યાપક છે, તેમ સોહમ સ્વરૂપને સહેજે જાણ્યો અને દ્વૈતના બંને દાગ મટી ગયા. જેમ હરણ પાણીની તૃષ્ણા માટે વનમાં આમ તેમ ભટકે છે, તે બધી માયા કાયા છે, એટલે સર્વ જગ્યાએ માયા ઠહેરાણી છે. જેમ ઇન્દ્રજાળ ઠહેરાણી છે, તો અમારા સદગુરુ પ્રવીણરામ નિજ બ્રહ્મ અકર્તા છે, જેમને જન્મ મરણ બંને ભાંગ્યા.
સદગુરુદેવ. સાધુભાઈ જ્ઞાન ગુરુ ના લાયગા, જ્ઞાન ગુરુ ના અખંડ યુજિયારા, પ્રમયંતરા મટિયા. સાધુભાઈ જ્ઞાન ગુરુ ના લાયગા, બ્રહ્મ જ્ઞાન સદગુરુ એ સંભળાવ્યા, મોહ નિંદ્રામાંથી જાય ગો. સાધુભાઈ જ્ઞાન ગુરુ ના લાયગા, જાગીને જોયા સપના જગના, ભવસાગર ને તજિયા. સાધુભાઈ જ્ઞાન ગુરુ ના લાયગા, અનેક તરફથી વૃત્તિ ફૂટી, કૂટી ગયા મોહ લાયગા. સાધુભાઈ જ્ઞાન ગુરુ ના લાયગા, ચેતન બ્રહ્મ દેવ ના દેખા, ચેતન બ્રહ્મ દેવ ના દેવા, જ્યાંથી ઉલટી મન લાયગા. સાધુભાઈ જ્ઞાન ગુરુ ના લાયગા, પિંડ બ્રહ્માંડ ના ચેતન સાક્ષી, બ્રહ્મ વિના નહીં જાગે રે. સાધુભાઈ જ્ઞાન ગુરુ ના લાયગા, સ્વર્ગ મૃત્યુ પાતાળ લોકમાં, ન પહોંચ્યા બ્રહ્મ યથાગ. સાધુભાઈ જ્ઞાન ગુરુ ના લાયગા, સોહમ સ્વરૂપ જાણ્યો છે જે, સોહમ સ્વરૂપ જાણ્યો છે જે, મટી ગયા બેઉ દાગા. સાધુભાઈ જ્ઞાન ગુરુ ના લાયગા, મૃગ તૃષ્ણા જ્યા માયા કાયા, ઇન્દ્ર ચાડજી અઠેરાઈ. સાધુભાઈ જ્ઞાન ગુરુ ના લાયગા, પ્રવીણ રામ નિજ બ્રહ્મય કરતા, જન્મ મરણ બેવું ભાંગી. સાધુભાઈ જ્ઞાન ગુરુ ના લાયગા, સાધુભાઈ જ્ઞાન ગુરુ ના લાયગા. રામ ભરોસે. તો હવેની વાણીમાં મનને કહે છે કે હે મન, તું જ્યાં ત્યાં ભટકતું બંધ થા અને સતનો સંગ કરી લે. હે મન, એક રામ ભજનની જ ધૂન લગાવો અને ભજનમાં એવી લગન લગાવો કે સૌથી સવાય લગન લગાવો. જેટલા જેટલા સંતો થયા એમને બધાએ સત્સંગનો મહિમા બહુ મોટો છે એવું વાણીમાં સાક્ષી રૂપે લખ્યું છે. સંતનો સંગ કરવાથી રામને નિરખીને પરમપદ પામો. આ 3 લોક નવખંડની અંદર સત્સંગ જેવા કોઈ મહાન તીર્થ નથી. તો રામ નામનું સુરતા ભજન કોઈક સાધુ કરે છે, તે મૂર્ખ માનવ એ ભેદ નથી જાણી શકતા કે સાધુજન તો સ્નાન સૂરમાં એટલે સુરતાથી પાણી વરસાવીને નાડીઓ શુદ્ધ કરે છે, એટલે જ્ઞાનના સૂરમાં લગાવે છે. તો સત્સંગમાં ધારણા ધારીને ધીરજથી ધ્યાન ધરવાનું કહે છે. જે જ્ઞાનના ઘૂંટડા ઘટક ઘટક અનરાધાર પીવે, જેમાં મોક્ષ મુક્તિના અનંત ફળ મળે, એટલે જન્મ મરણના દુઃખ મટી જાય અને પરમ આનંદ થાય. તો સદગુરુ પ્રવીણરામ કહે છે કે હે જીવ, તમે સત્સંગ ગંગા નિત્ય કરો, એટલે નિત્ય સોહમ સુરતામાં ભજન કરો અને સદગુરુ સેવા કરો, જેનાથી પાપ કર્મ ભસ્મ થાય છે. જય ગુરુદેવ. મન રે મારા સદાય કરો સતસંગ રે, રામ ભજનની ધૂન લગાવો, રાખી લગન સવાય રે. મન રે મારા સદાય કરો સતસંગ રે, સત્સંગનો મહિમા છે અતિ ભારી,
સર્વે સંતો મળી ગાય રે મન રે મારા સદાય કરો સતસંગ રે પાપ કર્મ બળે પરમ પદ પામે સદાય નિરખો રામ રે મન રે મારા સદાય કરી સતસંગ રે પાપ સતસંગ જેવા નથી કોઈ તીરથ 3 લોક તીર્થ ખંડની અંદર મન રે મારા સદાય કરો સતસંગ રે કરે સ્નાન સુરમાં સાધુ મૂર્ખ નવ જાણે ભેદ રે મન રે મારા સદાય કરો સતસંગ રે સત્સંગમાં ધારણા તારે ધીરજ કરી ધ્યાન ધરાવી રે ધીરજ કરી ધ્યાન ધરાવી રે મન મારા સદાય કરો સતસંગ રે મોક્ષ મુક્તિના મળે અનંત પળ ઘટક ઘટક અમૃત પીવે નરાધારે મન રે મારા સદાય કરો સતસંગ રે જન્મ મરણના દુઃખ મટી જાય પરમાનંદ પામીએ રે પરમાનંદ પામીએ રે મન મારા સદાય કરો સતસંગ રે પ્રવીણ રામ સતસંગ ગંગા નિત્ય કરો સદગુરુ સેવા પાપ કર્મ ભસ્મ થાય રે પાપ કર્મ ભસ્મ થાય રે મન રે મારા સદાય કરો સતસંગ રે મન રે મારા સદાય કરો સતસંગ રે રામ ભરોસે તો હવે સદગુરુદેવને પરખ્યા એ વાત આ વાણીમાં લીધેલી છે. તો પહેલા વાણીને સમજી લઈએ. તો શિષ્ય કહે છે કે હે ગુરુદેવ, આપનો મહિમા અપાર છે. મારું બધું સુધારનાર હે સંત ગુરુ તમે જ છો. કેમ કે મને તમારામાં ભેળવીને યાદ કર્યો. તો હે ગુરુદેવ, તમે જ મારા સાચા ધણી છો. કૃપાથી તમે જ મારા શીશ પર હાથ રાખ્યા અને અનેક યુગોની ભ્રમણાને ભૂલો કાઢી, જેથી મારામાં ત્રિગુણની અંધારી રાત્રિ મટી ગઈ અને અગમ અગોચર ઉપરની સત્ય વાત બતાવી. જે નથી છતાં તે જે મધ્યમાં બિરાજે છે એ ચેતન બ્રહ્મ અજાત છે. જેમણે સારી સમર્થ રચના રચી છે એ ભેદ અનંત સત છે. એ જ સર્વના ઘટમાં એક સાર રૂપે ભરેલા છે, જેમનો કોઈ દૂર સંગાથ નથી, પાસે જ આપણી અંદર જ વસે છે. તો એ સાબિત કરવા માટે સત્ય જ્ઞાનીની જરૂર તો પડશે જ. તો એવા સદગુરુની કહેણી એટલે વાણી મને ખોટી ન લાગે એવા અસંગ અનામી રહે છે. હે સદગુરુ સંત પ્રભુ, આપનો મહિમા મેં તો જાણ્યો અને મેં ભીતર આપને ઓળખ્યા. તો સદગુરુ પ્રવીણ રામના શિષ્ય દાસલાલ ગુરુના ગુણલા ગાય છે. જય સદગુરુદેવ. સાધુભાઈ પરખ્યા સદગુરુદેવ, મારું સર્વ સંત સુધારણાર. સાધુભાઈ પરખ્યા સદગુરુદેવ, ધન્ય ગુરુ આપનો મહિમાય પાર. મને ભેળવીને કરે યાદ, સાધુભાઈ પરખ્યા સદગુરુદેવ. સદગુરુ મારા સાચા ધણી, સિર પર ધરિયા હાથ. સાધુભાઈ પરખ્યા સદગુરુદેવ,
અનેક યુગની ભૂલ ભ્રમણા મટી ત્રિગુણી રાત રે સાધુબાઈ પરખ્યા સદગુરુદેવ અગમ્ય ગોચર ઉપરની સાચી બતાવી વાત છે નહીં કે મધ્ય બિરાજે ચેતન બ્રહ્મ જાત સાધુભાઈ પરખ્યા સદગુરુદેવ એમણે સમર્થ સારી રચી ભેદ અનંત સત સર્વ ઘટમાં ભરી આ એક સારા નહીં કોઈ દૂર સંગાથ સાધુબાઈ પરખ્યા સદગુરુદેવ તારી ખોટી લાગે નહીં કેણી અસંગ નામી રહે તું રે સાધુબાઈ પરખ્યા સદગુરુદેવ આપ મહિમા સંત જાણ્યો ભીતર ઓળખ્યો પ્રવીણ રામ સદગુરુજીના શિષ્યો દાસલાલ ગુણ લાગાયો સાધુબાઈ પરખ્યા સદગુરુદેવ સાધુબાઈ પરખ્યા સદગુરુદેવ રામ ભરોસે